હંસાબેન ક્યાં ગામથી છો? સળોદર. સડોદર. હંસાબેન તમને શું તકલીફ હતી? ગોઠણ દુખતો. ગોઠણ દુખતો. કયો ગોઠણ? જમણ. જમણો. તકલીફમાં શું થતી? ચાલવામાં તકલીફ થતી? ચાલવું એટલે દુખતો. પછી સીડી ચડવામાં તકલીફ થતી? હા. જાજી વાર જમીનમાં બેસાતું નહીં? ઉબળે કે જાજી વાર બેસાતું નહીં? નહીં. બરાબર ને? કેટલા ટાઈમથી તકલીફ હતી? તકલીફ તો 3-4 મહિના જેવી. 3-4 મહિના તકલીફ હતી. પછી અહીંયા મહેશ્વરીમાં તમે ઓપરેશન કરાવ્યું? હા. કયું ઓપરેશન કરાવ્યું? ગોઠણ બસાવું. ગોઠણ બચાવવાનું. હવે કેમ છે તમને? હા. કેટલો ટાઈમ થયો ઓપરેશનને? 2 મહિના 19 તારીખ. 2 મહિના 19 તારીખે થશે. તો 2 મહિના પહેલાં જ તમારું રિઝલ્ટ કમ્પ્લીટ થઈ ગયું. ગોઠણ પૂરેપૂરો વરે છે. પહેલાં